सुपरफाइन गरगंटी तो माइक्रोफाइन। तो ब्रेक बाद फरी आपनु स्वागत छे। वधु नजर करिए महत्वना समाचार पर। राजकोट शहर में मेघराजानी पधरामणी थई गई छे। वहेली सवारथी ज झरमर वरसाद वरसी रह्यो छे। राजकोटनी जारे वात करीए राजकोट में पण वहेली सवारथी ज प्रमाणे वरसाद वरसी रह्यो छे, त्यारे हवे राजकोट में झरमर वरसाद शुरू थयो छे। आ वरसादनुं आगमन थता ज वातावरण में ठंडक प्रसरी गई छे। राजकोट वासीओ में पण लांबा समयना गरमीना असह्य बफारा बाद राहत मळता खुशीनो माहोल जोवा मळी रह्यो छे। तो बीजी बाजु खेडूतो हजु पण वावणी लायक वरसादनी राह जोई रह्या छे। तरफ बात करिए डांग आहवामां भारे वरसाद वरस्यो छे। भारे वरसादने कारणे आहवा डांग तेमज सापुतारा सोळे कळाए खीली उठ्यु छे। आ वरसादने कारणे कुदरती सौंदर्યોમાં ચાર ચાંદ લાગી ગયા છે। ગાઢ ધુમ્મસના કારણે સાપુતારામાં ઝીરો વિઝિબિલિટી રહી છે। સાપુતારામાં આવેલ પ્રવાસીઓ ગાઢ ધુમ્મસને કારણે આનંદિત થઈ ઉઠ્યા છે। डांगना आप अलग अलग दृश्य अत्यारे जोई रह्या छो। जे प्रकारे वरसाद वरसी रह्यो छे, आवा डांगमां भारे वरसादनो माहोल छे, जेने कारणे गाढ धुम्मस पण छवायु छे। સાપુતારા સોળે કળાએ ખીલી ઉઠ્યું છે તેવું જોવા મળી રહ્યું છે। ત્યારે વાત કરીએ આ બે દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો। ડાંગમાં જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે દ્રશ્યનું નિર્માણ થવા પામ્યું છે તે દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો। તો આવા ડાંગમાં ભારે વરસાદ જે વરસ્યો હતો ત્યારબાદ વાતાવરણ હવે ખુશનુમા જોવા મળી રહ્યું છે। સાવત્રિક વરસાદી જે માહોલ જોવા મળ્યો હતો ને ત્યારબાદ અત્યારનો જે માહોલ છે ખૂબ જ સારો માહોલ જોવા મળી રહ્યો છે। ડાંગ જિલ્લામાં સાવત્રિક વરસાદી માહોલ છે। ગુજરાતના એકમાત્ર ગિરિમથક ખાતે ધોધમાર વરસાદને પગલે પ્રવાસીઓ અટવાયા છે। ક્યાંક વરસાદી પાણી ભરાતા પ્રવાસીઓની હાલાકી પણ પડી રહી છે। तो बात करिए जूनागढ़ जूनागढ़ शहर में चार दिवस बाद वरसादी माहौल सर्जायो। सवार थी भारे बफारो और उकळाट बाद बपोर थी हळवा वरसादी झापटा पड़ा है। आ समग्र जिले में क्यांक झरमर वरसाद वरस्यो छे तो क्यांक धोधमार वरसादी झापटा जोवा मळ्या छे। अषाढ़ी बीजनो वरसाद खेडूतो माटे सुकनवंतो मनाय छे। घणा खरा खेडूतोए वावणी करी लीधी छे अने हजु घणी जग्याए वावणी बाकी छे। त्यारे वरसाद थई रह्यो होय तो खेडूतोमां आनंदनी लागणी जोवा मळी रही छे। जूनागढ़ शहर सहित तालुकाना गामडाओमां पण वरसादी माहोल छवायो छे। तो नर्मदा રાજપીપળામાં વરસાદી માહોલ જામ્યો છે। ઘણા સમય બાદ વરસાદી છાપું પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે। ઘણા સમયથી રાજપીપળામાં ઘેરાતા વાદળો આજે વરસ્યા છે તો હવામાન વિભાગની આગાહીના પગલે રાજપીપળામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો અને વરસાદ વરસ્યો હતો। અત્યાર સુધી નર્મદાના 5 તાલુકા પૈકી નાંદોદ તાલુકામાં વરસાદ પડ્યો ન હતો અને આજે વરસાદી છાપું પડતા ખેડૂતોને પણ રાહતનો શ્વાસ લીધો છે। બોટાદ અષાઢી બીજના દિવસે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે। ગઢડા શહેરમાં રથયાત્રા દરમિયાન વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી, જેમાં ગઢડા શહેર સહિત આજુબાજુના ગામોમાં વરસાદ શરૂ થતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો। રાજકોટના ગોંડલ શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે। રાજકોટ નેશનલ હાઈવે પર ધોધમાર વરસાદ વરસ્યો છે। નેશનલ હાઈવે પાણી પાણી થઈ ગયો છે, જેમાં વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે। નેશનલ હાઈવે પર ધોધમાર વરસાદને કારણે જે વાહન ચાલકો છે તેમને પણ લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે।
तो जे प्रकारे आप गौंटोल शहर में वरसादनो माहोल जोवा मळी रह्यो छे, गौंटोल शहर में ग्राम्य पंथक में वरसादी माहोल जोवा मळ्यो हतो। विविध जिल्लाओं में वरसाद जे नोंधाय रह्यो छे तेमां राजकोटना गोंडल में पण वरसाद नोंधायो हतो। गोंडलना शहेरना जे विस्तारो छे त्यां वरसाद नोंधायो हतो अने वरसादना कारणे जे वरसाद पड़ी रह्यो हतो तेने कारणे वाहन चालकोने लाइट चालू राखवानी फरज पण पड़ी हती। तो आ तरफ खेड़ाना नड़ियाद में वरसाद खाबक्यो। खेड़ा जिला पंचायत में नवा निर्माण थई रहेला मकान सामे वरसादी पाणी भराया हता। कचेरी पासे चार इंच वरसाद पड़ता जळबंबाकार जेवी स्थिति सर्जाई हती, जेमा तंत्रनी प्री मॉन्सूननी कामगीरीनी पोल खुली हती। વાત કરીએ અંબાજીની, અંબાજીમાં અંબાજી પંથકના વાતાવરણમાં પલટો આવ્યો, જેમાં વરસાદી માહોલ સર્જાયો હતો। રથયાત્રા પૂર્ણ થતા અમી છાંટણા જોવા મળ્યા, જેમાં ગરમીમાં ભારે ઉકળાટ બાદ વરસાદી હળવા ઝાપટા પડ્યા હતા। ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ। આ વરસાદે અષાઢી બીજનું મુહૂર્ત જાળવી રાખ્યું હતું અને જેને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી। તો અત્યારે વાત કરીએ ડાંગ આહવામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો। આ ભારે વરસાદને કારણે આહવા ડાંગ તેમજ સાપુતારા સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું। વરસાદને કારણે કુદરતી સૌંદર્યમાં ચાર ચાંદ લાગ્યા હતા। ગાઢ ધુમ્મસને કારણે સાપુતારામાં ઝીરો વિઝિબિલિટી જોવા મળી, જેમાં સાપુતારામાં આવેલા પ્રવાસીઓ ગાઢ ધુમ્મસને કારણે આનંદિત થઈ ઉઠ્યા હતા। આહવા ડાંગમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખવાની જે ફરજ પડી હતી। સાપુતારા સોળે કળાએ ખીલી ઉઠ્યું છે। વરસાદ આવ્યા બાદ જે પ્રકારના દ્રશ્યનું નિર્માણ થયું હતું, ત્યારબાદ ગાઢ ધુમ્મસ છવાયું હતું, જેને જોતા તે સોળે કળાએ ખીલી ઉઠ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા। અને હવે વાત કરીએ બોરસદમાં ધોધમાર વરસાદની। તો આણંદના બોરસદ તાલુકામાં સીઝનનો પહેલો વરસાદ વરસ્યો છે। પહેલા વરસાદમાં જ ભાદરણ પાસેના હાઈવે પર ઢીંચણ સમા પાણી ભરાયા હતા। ભાદરણમાં તળપદાવાસમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા। તો આણંદના બોરસદમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે। થોડા સમયના વિરામ બાદ બોરસદમાં વરસાદની ફરી એકવાર એન્ટ્રી જોવા મળી છે। તો બોરસદમાં જે રીતે વરસાદી પાણી ભરાયા છે તેને કારણે લોકોને પણ હાલાકી પડી રહી છે। બોરસદ તાલુકામાં સીઝનનો આ પહેલો વરસાદ આવ્યો છે, પરંતુ વરસાદ આવતા જે પ્રકારના દ્રશ્યનું નિર્માણ થયું છે, ઢીંચણ સમા પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને હાલાકી પડી રહી છે। બોરસદ, ખાસ કરીને આણંદ જિલ્લાના બોરસદની અંદર અત્યારે પરિસ્થિતિ જે વિસ્તાર છે, શક્તિનગર સોસાયટી, એ તમામ જગ્યા ઉપર પાણી જે છે બિલકુલ રોડની ઉપર આજે અમે હાજર છીએ। આપ જોઈ શકો છો કે મારા મતલબ કે કમર સુધીનું પાણી અને આગળ જઈએ તો એટલું પાણી વધી રહ્યું છે, એટલે એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે। અનેક લોકોના જે ઘર છે તે આપ જોઈ શકો છો કે પાણીમાં બિલકુલ ડૂબી ગયા છે। અનેક લોકોના પશુઓનું નુકસાન થયું છે, એક યુવકનું મોત થયું છે, એટલે કહી શકાય કે પરિસ્થિતિ જે છે અત્યારે અહીંયા સારી નથી। કાર છે, ગાડીઓ છે, બધી અત્યારે ડૂબેલી અવસ્થામાં જોવા મળી રહી છે। તો કહી શકાય કે અમે એ પણ પ્રયાસ કરી રહ્યા છીએ કે આગળ કેટલું પાણી છે, કારણ કે અત્યારે પાણી જે છે આગળ વધી રહ્યું છે ધીરે ધીરે, અને જેમાં લોકોના નુકસાન જરૂરથી થયા છે। લોકો જે અહીંયા વિસ્તારમાં રહેતા હતા તેમને જરૂરથી નુકસાનનો સહન કરવો પડી રહ્યો છે। લોકો એક સામાન છે એ પણ ક્યાંક ક્યાંક શિફ્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે કે તેમનો જેટલો સામાન બચ્યો છે તે સામાન તે લોકો બચાવી શકે। તો નુકસાનની વાત છે, ખૂબ જ મોટી નુકસાન આપ જોઈ શકો છો અત્યારે અનેક અહીંયા
परिस्थिति है, गाड़ी है तमाम प्रकार पानी में जवा रही है। हूँ पीछे एक पीछे बात करीश के नुकसान शु प्रकार की परिस्थिति थोड़ा विजुअल अत्य आपने बताने की कोशिश कर रो छू कारण के खूबज पानी अत्य उतरू नहीं। जो मती महती प्रमाण 12 इंच वरसद गई काल रात सवा सुधी पड़ो सवरे जहाँ वरसद अत्य बंद बंद थोड़े जेना कारण पानी हजी सुधी निकलू नहीं। पानी नीचाणवाड़ विस्तार की अंदर मिली रो लोग अत्य अँ पानी में पता घर छोड़ी मजबूर बनया है, परंतु घर की अंदर की स्थिति पानी पानी बिल्कुल थी चुकेली है। पानी जोना गड़ा सुधी एट आप जी सको लोग गड़ा सुधी पानी बिल्कुल पहुंची रो कारण हम आ परिस्थिति क्य सारी बन सी क्यों उतर से सौ मोटो अँ सवाल उभो थी रो अत्य लोग भी है अमरी साथ बात करी एक पीछे एक कि शू परिस्थिति के समय थी आ वरसाद पड़ी रो ने शू हाल जमने सामनो करो शू नाम है आपू बोला भाई रमेश बिरावर बोला भाई क्यारथी वरसाद पड़ो केव वरसाद जेना कारण आटलो नुकसान थी रह्यो छे रात्रे 12 वाग्या थी वरसाद पड़े 3 वाग्या लगी अचानक आटलू पानी आवी गयु छे अमारा गाड़ियोनो घरोनो नुकसान वधारे छे अने छोकराओने अमे काढ्या छे अमारी मुसीबत थी जबरदस्त कोई राते आवी नतुं अमारी जोड़े अमे बोलाय नगरपालिका वाळाने बधाईने के सवारे थशे एम कीधुं तुं बिल्कुल बीजा भी लोग बात करीशु शू नाम है आपनु जलाराम भाई शू नुकसान पशु नुकसान मारो गाड़ी नु नुकसान तीन भैंसो मरी गई ने 6-7 बकरियो मरी गई पण कोई ने बोलाया था जीसीबी वाला आया था रात अहीथी आई नहीं गया पाछा अमे एमु कहू काम फरीन जाऊ तो कहीं अमारो साहेब नो ऑर्डर नहीं आ टाइम पर साहेब नो ऑर्डर ना जोवाई जवू पड़े ने जारे तोड़ियो तो आटलू नुकसान ना था तमारु भिखारी बनी गयो मारी ताली भेसो मरी गई साहेब शू करवानी रोजी रोटी भेसो पर मारी चालती थी ताले ताले मरी गए शू करो मारू बधु फना फात्या थई गयो एना करता मने पॉइंट बाजी मार नाखे तो हारू पड़ा थी गये साहेब ताली भेसो मारी मरी गई पेन नाखी थी नगर पालिका वाला भरी नाही गया घर नु नुकसान बधु चोखा कशु मले नही घर ड्राइविंग करू छु नौकरी करू छु ड्राइविंग करू छु बहरा छोकर घर नु खेतर नु करे मजूरी करे हूँ तो थाकी गयो साहेब बिल्कुल सिद्धार्थ लोग ने दुख भी है कारण के जे रीते लोग रड़ी भी रहा है तेमने नुकसान है केम के तेमने नुकसान एटला माटे केम के ते लोको रुपया रुपया करीने भेगू करता होय छे अने जेना कारणे तेमने आ दिवस जोवानो वारो आवे तो 100% एमने तकलीफ थाय छे। अब जोई शको छो सिद्धार्थ के पानी की परिस्थिति अत्यारे पण उतरी नथी अने आ लोकोनुं केवुं छे के आगळ एक जाली बनावी छे ते जाली तोड़वामां नथी आवी जेना कारणे आ प्रकारनी जे छे ते स्थिति उभी थई छे अने कोई सारो सपोर्ट अथवा सहयोग नथी मळ्यो ए प्रकारनो आक्षेप पण थई रह्यो छे। आप जोई शको छो पानीनी परिस्थिति केटली छे अने आप जोई शको छो कि पाणी बिल्कुल हवे गड़ा सुधी पहोंची रह्यो छे। આણંદ જિલ્લાના જે બોરસદ તાલુકાની જે ઘટના છે વરસાદના કારણે ખૂબ જ દયનીય ઘટના છે, ખૂબ જ ગંભીર ઘટના છે, લોકોનો આક્રોશ છે, લોકોનો એક ડર છે, લોકોમાં ગુસ્સો છે, ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો કે લોકો જે 12 ઇંચ વરસાદમાં એવા ફસાયા કે પોતાના ઘરવકરી સામાન લેવા પણ ના રહ્યા. આ ઘરવકરી સામાન આપ જોઈ શકો છો કે કઈ રીતે આ સામાન બધા જે છે તે બિલકુલ પાણીમાં તેરી રહ્યા છે. આ ઘરની સીન છે, ઘરનું દ્રશ્ય છે, આ કોઈ તળાવનું નથી. ગેસના બાટલા તળી રહ્યા છે, બર્તનો છે, ટેબલો છે, તમામ વસ્તુઓ જે છે અત્યારે ઘરની અંદર માનો કે એક સ્વિમિંગ પુલ જેવો માહોલ બની ગયો છે કારણ કે 12 ઇંચ વરસાદ ગઈકાલ રાતથી અહીંયા પડ્યો. હાલાકી અત્યારે વરસાદ બંધ છે, પરંતુ કલેક્ટર સાહેબ આવ્યા હતા, સર્વેની વાત કરી છે, પરંતુ ક્યારે એ હજી સુધી કંઈ ક્લિયર નથી. લોકો રડી રહ્યા છે, લોકોના પાસે પૈસા નથી, ખાવાની તમામ વસ્તુઓ બગડી ગઈ છે, ભેંસો મરી ગઈ છે, જે તેમની પૂંજી છે, જે કમાઈને તે લોકોએ જીવનભર મતલબ કમાઈને રાખ્યા હતા. વાત કરવાની કોશિશ બી કરીશું અમે જે માલિક છે. બિલકુલ આ જોઈ શકો છો બધા દ્રશ્યો ખૂબ જ એ પ્રકારના છે. શું નામ છે આપનું? મારું નામ નીતિન છે. આ મકાન આપનું છે? હા મારું.
કાલે સાંજે જે પાણી આવ્યું એમાં પાણી અચાનક અમે લોકો તો સુઈ રહ્યા હતા અને પાણી આવ્યું અચાનક તો થોડીક ખ્યાલ આવ્યું જવાજ આવ્યો દરવાજા બંધ હતા પાણી આવ્યું કે ખ્યાલક પાણી આવ્યું તો થોડું આગુબાજુ કરવાની કોશિશ કરી પણ એ પછી અચાનક 10 મિનિટમાં પાણી ઘરમાં આટલું ને આટલું ભરાઈ રહેલું છે. કેટલા ઇંચ વરસાદ? 12 ઇંચ વરસાદ. હા એ તો પેપર ને ન્યૂઝ કે બારીક બારીક જેવો છે. દીક્ષિત મારા કેમેરામેન કે ફ્રીજ બી ઉપર આપ જોઈ શકો છો કે તરી રહ્યું એ પ્રકારના દ્રશ્યો છે. કોશિશ કરવામાં આવી તેને બચાવવાની, જો કે બચે છે કે કેમ એ પણ જોવાનું છે. કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે કે જરૂરથી સર્વે થશે, પરંતુ આ નુકસાનનો ભરપાઈ તેમને ક્યારે મળશે અને આ લોકોને ક્યારે તેમનું પાછું રાબેતા મુજબ જીવન ચાલુ થશે, કારણ કે વરસાદનું પાણી અત્યારે પણ ખૂબ જ વધારે છે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે નવીન ઝા, News 18 બોરસદ. બોરસદમાં ભારે વરસાદે વિનાશ મેળ્યો છે. જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે, જે કેડસમાં પાણી ભરાયા છે, તો ક્યાંક લોકોની ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે તેવું પણ જોવા મળી રહ્યું છે. તો ક્યાંક જે રીતે તેમના પશુ છે તેમને પણ નુકસાન પહોંચ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જો કે આ સિઝનનો પ્રથમ વરસાદ જ છે બોરસદમાં, અને પરંતુ આ પ્રથમ વરસાદની બાદ જ જે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, અનેક ઘરો પાણીમાં ઘરકાવ થઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે, ક્યાંક લોકો રડી રહ્યા છે. આવી સ્થિતિનું અત્યારે નિર્માણ પહોંચ્યું છે, કારણ કે જે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે કે ભારે વરસાદને કારણે લોકોને પણ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકો પણ હવે ફક્ત મદદ માંગી રહ્યા છે સરકાર પાસેથી. અત્યારે જે પ્રકારે વરસાદને કારણે વિનાશ વેર્યો હોય તેવા જે દ્રશ્યો સર્જાયા છે, આ દ્રશ્યો છે બોરસદના. જે પ્રકારે બોરસદમાં વરસાદ પડ્યો છે, જો કે આપને જણાવી દઈએ તેમ આ સિઝનનો પ્રથમ વરસાદ જ છે. નીચાણવાળા જે વિસ્તારો છે આ તમામ જગ્યા પર અત્યારે પાણી ભરાઈ ગયા છે, અનેક ઘરોના પાણીમાં ઘરકાવ થઈ ગયા છે. આ ઘરોમાં પાણી ભરાતા લોકોની જે ઘર વખરી છે તેને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ગઈકાલે રાતથી જ આ વરસાદ વરસી રહ્યો હતો. ગઈકાલે રાતથી લઈને અત્યાર સુધી જે પ્રકારે વરસાદ જે શરૂ થયો હતો ને, ત્યારબાદ વરસાદ રાતથી શરૂ થયો હતો ને બપોર બાદ તે શાંત પડ્યો હતો, પરંતુ આ વરસાદને કારણે કેટલો જે વિનાશ વેર્યો છે તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે જે ઘર છે તે પાણીમાં ઘર ઘરકાવ થઈ ગયા હોય તેવા દ્રશ્યો છે. તો ક્યાંક લોકોની ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બોરસદના, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે. લોકો આમથી તેમ પણ નથી જઈ શકી રહ્યા, લોકોના ઘરોમાં પાણી ઘૂસાઈ ગયા છે, તો ક્યાંક તેમની ઘર વખરી છે તેને પણ નુકસાન પહોંચ્યું છે, તો ક્યાંક પશુ છે પશુ પણ ક્યાંક મોતને ભેટ્યા હોય તેવા પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાય છે. આ પ્રકારના દ્રશ્યો છે બોરસદના, જે અનેક ઘરો પાણીમાં ઘરકાવ થઈ ગયા છે. તો આ તરફ બોરસદમાં જે રીતે અનરાધાર આફતો જોવા મળી રહી છે, ચોતરફ પાણે પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે, લોકોના ઘરોમાં પાણી પહોંચી ચૂક્યા છે. ગઈકાલ રાતથી આ વરસાદનું આગમન થયું હતું ને, ત્યારબાદ જે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે, તો ક્યાંક કેટલાકના જે પશુ છે તે પણ મોતને ભેટ્યા છે. અત્યારે લોકો જે આંસુએ રડી રહ્યા છે, લોકોની ફક્ત એટલે જ માંગ છે કે તેમને કોઈ પ્રકારની સહાય આપવામાં આવે, કારણ કે જે પ્રકારના દ્રશ્યો છે અત્યારે, જે પ્રકારની જે સ્થિતિ અત્યારે સર્જાય છે, અને ત્યારબાદ લોકો ક્યાંક અનરાધાર આંસુ રડી રહ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટ ગોંડલના. અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો ગોંડલના જે દ્રશ્યો, રાજકોટના ગોંડલના શહેરના દ્રશ્યો છે, જ્યાં વરસાદે જે રમઝટ બોલાવી છે, જે પાણી ભરાઈ ગયા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માર્કેટમાં રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રાજકોટમાં પણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ બાદ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે થવા પામ્યું છે. કોલીથળમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગોંડલ ક્યાંક પાણીમાં ઘરકાવ થઈ ગયો હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે.
तो गोंडल में जे प्रकारे वरसादी पाणी पण फरी वळ्या छे, रोड रस्ता पर जे प्रकारे पाणी फराया छे, नदी वहती होय तेवा दृश्यो जोवा मळ्या। तो समाचारों में अत्यारे रोकाईशुं एक ब्रेक।